morning everybody and congratulations for coming in a standard 11 commerce. 11 commerce માં બધો તમને ઘણા બધા અભિનંદન. હવે આજે હું તમને છે ને 11મા ધોરણમાં જે ઇંગ્લિશ છે તમારા જુલાઈમાં એક્ઝામ્સ ડિસાઈડ થઈ છે, જેની અંદર તમારો યુનિટ ટેસ્ટ એમાં યુનિટ નંબર 1 અને 2 એની અંદર બે ચેપ્ટર્સ છે. તો આજે ઇંગ્લિશમાં હું તમને ટેક્સથી શરૂઆત કરી રહ્યો છું. પહેલા ટેક્સના લેસનો ચલાવીશું અને ત્યાર પછી એની એક્સરસાઇઝ અને પછી જોડે જોડે ગ્રામરના પોઈન્ટ હું શરૂ કરીશ. બરાબર છે? આજે હું તમને લેસન નંબર 1 ચલાવવા જઈ રહ્યો છું. આજે અડધો ટોપિક્સ સીન 1 અને સીન 2 ચલાવવાનો છું. બાકીનો રિમેનિંગ્સ કાલે કન્ક્લુડ કરીશું આપણે. જો એમાં યુનિટ નંબર 1 ની અંદર એક બહુ મસ્ત વાર્તા છે જે અરુણિમા સિન્હા નામની ગર્લ છે. એ 24 યર્સના હતા, વોલીબોલ પ્લેયર હતા અને એની સાથે રિયલ ટ્રુ ઘટના થઈ હતી એના વિશેની સંવાદ છે અને એમણે પોતાના શબ્દોમાં પોતાની વ્યાખ્યા લખી છે કે પોતાના શબ્દોમાં એમણે ઓટોબાયોગ્રાફી લખી છે કે પોતે કેવી રીતે સંઘર્ષ કરીને આગળ આવ્યા પોતાના જીવનની અંદર. એટલા માટે એમણે ટાઇટલ આપ્યું, જુઓ, માય જર્ની ઓફ લાઈફ, માય જર્ની ઓફ ધ જર્ની ઓફ માય લાઈફ, એવું ટાઇટલ એમણે આપ્યું છે કે મારા જીવનની યાત્રા, ધ જર્ની ઓફ માય લાઈફ ફ્રોમ અર્થ ટુ એવરેસ્ટ. એટલે પોતે વોલીબોલ પ્લેયર હતા અને વોલીબોલ પ્લેયર પરથી એ એવરેસ્ટ માઉન્ટેન શિખર એમણે સર કર્યું અને ફર્સ્ટ એવા માઉન્ટેન શિખર સર કરવાવાળા લેડી બન્યા. એ કેવી તેમની યાત્રા છે એમણે પોતાના શબ્દોમાં વર્ણન કર્યું છે. અરુણિમા સિન્હા such a great personality and such a hardship girl. બહુ જબરજસ્ત પર્સનાલિટી છે અને બહુ સખત મહેનતુ છોકરી. એમણે પોતાના શબ્દોમાં બધું લખ્યું છે. તમારે દરેક જણાએ ચોપડી લાવવાની રહેશે. ચોપડી પરથી હું લેસન ચલાવવાનો છું, તો ચોપડી લઈને સાથે બેસવું. આજે વખતે હું તમને સ્ક્રીનશોટ આજે મોકલીશ તો જેથી કરીને તમને તકલીફ ઓછી પડે. બરાબર? બટ યુ વિલ ટ્રાય યોર બેસ્ટ ટુ રિમેનિંગ કીપ ધ બુક્સ. તમારે ચોપડી સાથે રાખવી તો વધારે મજા આવશે. ચલો જુઓ, એવું લખેલું છે, ધ જર્ની ઓફ માય લાઈફ ફ્રોમ અર્થ ટુ એવરેસ્ટ. ફ્રોમ અર્થ ટુ એવરેસ્ટ, મારા જીવનની યાત્રા જમીનથી લઈને છેક પર્વતો સુધીની યાત્રા. અરુણિમા સિન્હા વોઝ અ નેશનલ લેવલ વોલીબોલ પ્લેયર. અરુણિમા સિન્હા છે ને રાષ્ટ્રીય કક્ષાના વોલીબોલના ખેલાડી હતા પોતે. બરાબર? when she was traveling on a train, some thugs tried to snatch her golden chain. જ્યારે તેઓ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા ત્યારે કેટલાક ઠગ એટલે ચોર લૂંટારાઓએ એમની સોનાની ચેન લૂંટવા માટે પ્રયત્ન કર્યા. some thug tried to snatch એટલે ખેંચવું, tried to snatch her golden chain. she fought her back. તેણે એની સામે લડત આપી. she fought back but she was thrown out of the speeding train. એટલે ઝડપથી જતી ટ્રેનમાં તેમને બહાર ફેંકી દેવામાં આવ્યા. she was thrown out of the speeding train and lost her left leg. અને પોતાનો ડાબો પગ ગુમાવ્યો and lost her left leg. this happens when she was only 24 years. બોલો, આ ઘટના ક્યારે થઈ? જ્યારે પોતે ચાલુ ટ્રેનમાં મુસાફરી કરતા હતા ત્યારે કેટલાક ઠગ લોકોએ એમના ચેન લૂંટવા પ્રયત્ન કર્યો સામે એમની લડાઈ છે અને એમને ચાલુ ટ્રેનમાંથી બહાર ફેંકી દેવામાં આવ્યા લૂંટારો દ્વારા. અને એ દરમિયાન એમનો ઇન્સિડન્સ થયો કે એ દરમિયાન એમનો ડાબો પગ કપાઈ ગયો. બોલો, વોલીબોલ પ્લેયર હતા અને 24 વર્ષની ઉંમરે આ ઘટના એમના જીવનમાં થઈ હતી. પણ she was such a great personality and such a brave girl. જબરજસ્ત બહાદુર છોકરી હતા. અનફોર્ગેટેબલ એટલે કે અનબિલીવેબલ છે. એન્ડ એવો પણ શબ્દમાં પ્રયોગ થયો છે અનફોર્ગેટેબલ, ન ભૂલાઈ શકાય તેવા અને ન માની શકાય એવા જબરજસ્ત બહાદુર વ્યક્તિ. એવી છોકરીઓ માટેનું છે. એટલા માટે તમને ઉમેરવામાં આવે છે આ લેસનમાં. જુઓ, and she was 24 years. However, these incidents never affected her spirits. બોલો, આ ઘટનાએ એમના જીવનના જુસ્સાને પાછો પાડ્યો અને એ આગળ વધતા રહ્યા. never affected the spirits. At all India Institutes of Medical Science, that's called the AIIMS જે નામ છે, ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ. AIIMS સૌથી મહત્વની જે સંસ્થા છે જે ડોક્ટરો દર વર્ષે બહાર પાડે છે સંસ્થા દિલ્હીમાં છે. દિલ્હી. and artificial legs was fitted. બોલો, એમ્સ એમને આર્ટિફિશિયલ લેગ બેસાડ્યો. ડાબો પગ જે સંપૂર્ણપણે કપાઈ ગયો એ ડાબો પગની જગ્યાએ એમને આર્ટિફિશિયલ લેગ બેસાડવામાં આવ્યો. હવે પોતે વોલીબોલ પ્લેયર હતા, પરિવાર પાછા વોલીબોલ તો રમી શકવાના જ નહોતા. યસ, ડેફિનેટલી. પણ શું કહે છે, a year later she was retrained એટલે ફરી પાછી એમને તાલીમ મેળવી. she was retrained as a mountaineer. પર્વતારોહક તરીકે એમને ફરી પાછી તાલીમ મેળવી. બોલો, regain as a mountaineer, retrain એટલે ફરી માઉન્ટેનર તરીકે તાલીમ મેળવી. બોલો, અને and become the first female with an artificial legs to scale the Mount Everest. બોલો, અને માઉન્ટ એવરેસ્ટ ચડવાવાળા પહેલા જે કૃત્રિમ પગથી માઉન્ટ એવરેસ્ટ શિખર સર કરવાવાળા પહેલા મહિલા બન્યા, પહેલી સ્ત્રી બન્યા અરુણિમા સિન્હા. સચ અ ગ્રેટ પર્સનાલિટી. તમારા મારા જેવા તો બે જાય જિંદગીમાં.
પગ કપાઈ ગયા પછી કશું કરી ના શકે એટલું બધું હતાશ છે, પણ અરુણિમા સિન્હા એ બહાદુર છોકરી હતા કે આપણે ફરી પાછું આર્ટિફિશિયલ લેક સાથે માઉન્ટેન શિખર સર કર્યો, માઉન્ટ એવરેસ્ટ શિખર સર કર્યો અને પોતાનું નામ નોંધાવ્યું. બોલો એટલા માટે લેસનનું નામ લખવાનું છે ફ્રોમ અર્થ ટુ એવરેસ્ટ, એટલે જમીનથી લઈને પર્વત સુધીની એમની યાત્રા. The first female with an artificial leg to scale Mount Everest. This is an unforgettable story of hope. Hope એટલે આશા, unforgettable story. ભલભલા લોકો હિંમત ગુમાવી દે. Unforgettable story of hope, courage and inspirations. courage અને હિંમત અને inspiration એટલે પ્રેરણા આપે એવો લેસન છે. Let's read four scenes of her life. એના જીવનમાં આપણે કેટલું જોઈએ. The narrated in her own words, અને પોતાના શબ્દોમાં લખ્યું છે. narrated in her own words. પોતાના શબ્દમાં લખેલું આપણે વાર્તા જોવાની છે. સીન 1. આજે હું તમને બે સીન ચલાવવાનો છું, સીન 1 અને સીન 2. રિમેનિંગ સીન આવતીકાલે ચાલે છે, લેસન પૂરો થઈ જશે આપણો. જો આઈ હેડ સ્ટાર્ટેડ ડોઝિંગ. ડોઝિંગ એટલે ઝોકા ખાવા. શું કે ડોઝિંગ એટલે ઝોકા ખાવા. ટ્રેનની અંદર, બસની અંદર આપણે ઝોકા ખાઈએ છીએ અને ઝોકા ખાઈને એમાં વાગે ને આપણે માથામાં તો આપણને અસર ના થાય, પણ એમને વધુ અસર થાય. શું કે છે? આઈ હેડ સ્ટાર્ટેડ ડોઝિંગ, માય આઈઝ વેર ક્લોઝડ. મારી આંખો બંધ હતી, બટ માય માઇન્ડ વોઝ અવેક. પરંતુ મારું મન જાગતું હતું. આપણું સબકોન્શિયસ માઇન્ડ જાગે ઘણીવાર, બટ માય માઇન્ડ વોઝ અવેક. આઈ રિમેમ્બર સમવન સેઇંગ ધેટ. મને એવું યાદ છે કે કોઈ એવું કહી રહ્યું હતું, બેરલી વુડ કમ આફ્ટર સમ ટાઈમ. બેરલી ઇઝ ધ નેમ ઓફ ધ સ્ટેશન. એ થોડી વાર પછી સ્ટેશન આવશે એવું કોઈ કહી રહ્યું હતું, મને ખબર હતી, પણ લેખિકાની આંખો કેવી હતી? બંધ હતી. અરુણા સિન્હાની આંખો બંધ હતી. આઈ વોઝ ઇન અ ડીપ થોટ when I felt had a tuggings at my gold chain. I was in a deep thought, એટલે ઊંડા વિચારમાં હતી. ક્યારે? when I felt, જ્યારે મને એવો અનુભવ થયો, a hand એટલે કોઈનો હાથ, a hand tugging at my gold chain, એટલે કોઈનો હાથ મારા સોનાની ચેન ઉપર પડ્યો ત્યારે મને એવો અનુભવ થયો. A girl's sixth sense is always her best companion. છોકરીઓની સિક્સ સેન્સ એ હંમેશાની શ્રેષ્ઠ મિત્ર છે. છોકરીઓને ભગવાને સિક્સ સેન્સ આપી છે જેથી કરીને સિક્સ સેન્સથી માણસને ઓળખી શકે છે, પણ ઘણીવાર એ લોકો એને નિગ્લેક્શન કરે છે, એની અવગણના કરે છે અને એને કારણે એમને ભયંકર પરિણામ ભોગવવા પડે છે સિક્સ સેન્સની અવગણના કરવાને લીધે. બરાબર? ચાલો શું કહે છે વાક્યમાં? જુઓ, ધ્યાન આપજો. આઈ instantly open my eyes. instantly એટલે immediately, તરત જ મેં મારી આંખો ખોલી કાઢી. intentively, I instinctively opened my eyes and saw, અને જોયું, 4 or 5 young men around me. 4 થી 5 માણસો મારી આજુબાજુ ઊભા હતા. Their drunken looks and behavior gave me a inkling of their intention. અને क्या દારૂ પીધેલી હાલતમાં આવા લાગતા હતા અને એમનો ઈરાદો સ્પષ્ટ ખબર પડતી હતી કે શું કરવા માંગતા હતા. જુઓ, I stood up in a flash to tell them that I had no intention of parting with my chain. હું તરત જ ઊભી થઈ ગઈ, મારો ઈરાદો હતો હું કોઈને તમને કશું આપવાની નથી. So they came together at me. આથી તેઓ મારી નજીક આવ્યા. Even though the compartment was full. આપણા દેશની બહુ મોટી મોટી સમસ્યા છે કે ટ્રેનમાં કે બસમાં કોઈ ગર્લ્સ સફર કરતી હોય છે અને ખરેખર જ્યારે ગુંડાઓ કે ખરેખર આવા નકામા લોકો એને હેરાન કરતા હોય છે ત્યારે કોઈ જણા ઊભા થઈને એને હેલ્પ કરતા નથી. આખી બસ, આખી ટ્રેન અહીંયા ભરેલી હતી જો, પણ કોઈ પણ વ્યક્તિ એને હેલ્પ કરવા માટે તૈયાર થઈને એને મદદ ન આવે. નો વન કમ ટુ રેસ્ક્યુ અરુણિમા સિન્હા. અરુણિમા સિન્હાની મદદમાં કોઈ વ્યક્તિ આવ્યો નહીં. બોલો, એવું લખ્યું છે મેં પોતાના શબ્દોમાં. Even though the compartment was full, none of my fellow passengers got up to even an inquiry what was happening. બોલો, શું થઈ રહ્યું છે એની ઇન્ક્વાયરી કરવા પણ ના આવ્યા. What was happening? Forget about their coming to my rescue. બોલો, મને મદદ આવવાનું ભૂલી ગયા એવું કે છે. Coming to my rescue. That no options but to take them on. So I caught a youth who was trying to seize me up. જે મને પકડવા પ્રયત્ન કર્યા તેની સામે મને લડાઈ શરૂ કરી. જુઓ, by him collar and pushed him back. એકને કોલરથી ધક્કો પાછો ધકેલી આપ્યો. collar and push him back. I kicked a couple of other. બીજા બે ત્રણ જણને લાત આપી. કિક એટલે શું કરવું? લાત આપવું. because અરુણિમા સિન્હા ઇઝ એથ્લેટ. અરુણિમા સિન્હા છે ને ખેલાડી હતા, એથ્લેટ હતા અને વોલીબોલ પ્લેયર હતા. બરાબર? એટલે સક્ષમ તો હતા જ. An exceptional battle had begun inside the train on the move. બોલો, ચાલુ ટ્રેનની અંદર લડાઈ શરૂ થઈ ગઈ, ધક્કા મુક્કી મારામારી. The walls made another attempt. walls એટલે
શું કહેવાય વરુઓ, એમણે બીજો પ્રયત્ન કર્યો મારી પર. The was made another attempts to snatch my chain. મારી શું કહે છે ચેન ખેંચવા માટે બીજો પ્રયત્ન પણ કર્યો. Still I resisted. ત્યાં સુધી હું સંઘર્ષમાં રહી, એમની સામે સંઘર્ષ કરતી રહી. Still I resisted until one of them, driven by a fancy, gave me an extra hard kick. અમારે એક મને જોરદાર લાત મારી એવું કહે છે. Using all his force, અને પૂરો ઉપયોગ કર્યો બળનો અને મને લાત આપી. એનું શું થયું? ઓફ બેલેન્સ. હવે મેં મારી સંતુલન ગુમાવી દીધી. ઓફ બેલેન્સ એન્ડ I could not recover in time. હું સમયસર શું કહે છે પાછી આવી શકી નહીં. રિકવર એટલે મારું બેલેન્સ ગુમાવી દીધું ને હું ટ્રેનની બહાર જતી રહી. જો રાઈટર એવું કહે છે I literally flew out of the train. હું લિટરલી સીધી આમ દેખીતી રીતે ટ્રેનની બહાર જતી રહી. ફ્લુ આઉટ ઓફ ધ ટ્રેન. જેમ તમે મૂવીમાં જુઓ છો ને કોઈ વ્યક્તિ ટ્રેનની બહાર પડી જાય, પેલા મૂવીમાંથી પાછો અંદર આવી જાય, પણ એકચ્યુઅલમાં આવું થતું નથી. કારણ કે તેને ગ્રેવિટેશનલ ફોર્સ હોય છે. હવામાં જતો તે ગ્રેવિટેશનલ ફોર્સની તમે વિરુદ્ધ દિશામાં ત્યાં સુધી તમે હવામાં રહો, પણ જેવો એ ફોર્સ ઓછો થઈ જાય એટલે તરત તમે નીચે આવી જાઓ. સમજાયું? એવું થાય અહીંયા. I literally flew out of the train, still holding my mobile phone. મારા મોબાઈલ ફોન મારા હાથમાં જ હતો અને હું બહાર ફેંકાઈ ગઈ. I was mid air, હવામાં મધ્યમાં હતી. When I flew right into another train moving on the next track. બોલો બીજા ટ્રેક પર જે ટ્રેન ચાલતી હતી એની પર જઈને જમણી બાજુ જઈને અથડાયા લેખિકા હવામાં. My body hit the moving steel. એટલે છે ને જે જોરદાર રીતે જે ટ્રેન જતી હતી એના સ્ટીલ સાથે મારું શરીર અથડાયું. મૂવિંગ સ્ટીલ એન્ડ રીબાઉન્ડેડ ટુ માય ટ્રેન. અને પાછું અથડાઈ અને આમ આવ્યું. પેલો બોલ દાડો કેવો આમથી આમ અથડાય એવી રીતે લેખિકા સામેની ટ્રેનમાં અથડાયા, પાછા રીબાઉન્ડેડ થઈને પાછા એમના ટ્રેન સાથે પણ અથડાયા. જો રીબાઉન્ડેડ ટુ માય ટ્રેન. ધીસ પિંગ પોંગ must have continued for a several seconds. કેટલીક સેકન્ડ સુધી ચાલ્યો, મિનિટ સુધી નહીં સેકન્ડ સુધી ચાલ્યું. અને પછી શું કહે છે બિફોર ધ ગ્રેવિટેશનલ ફોર્સ પુલ મી ડાઉન. ગ્રેવિટેશનલ ફોર્સ મને નીચે લાવે પહેલા શું થયું વાક્યમાં? ડિસ્પાઇટ માય એફર્ટ્સ. મારા પ્રયત્ન હોવા છતાં પણ, ડિસ્પાઇટ એટલે તેમ છતાં પણ, ઇનસ્પાઇટ ઓફ ની જગ્યાએ ડિસ્પાઇટ પણ વાપરી શકાય. ડિસ્પાઇટ માય એફર્ટ્સ માય લેફ્ટ લેગ ફેલ ઓન ધ ટ્રેક. બોલો અને મારા પ્રયત્ન હોવા છતાં પણ મારો ડાબો પગ ટ્રેકની અંદર આવી ગયો અને અવાજ આવ્યો ગચ્છ જેને કપાઈ ગયો. જે કોઈ વસ્તુ કપાય ને એને કેવો અવાજ આવે? સ્લાઇસ કટ થઈને. જો કારણ કે ટ્રેનોના પૈડાનું વજન તો મિલિયનો હોય છે. ગચ્છ. there was a sound of my leg getting chopped. એટલે કપાઈને છૂટો થઈ ગયો પગ. બોલો there was no one to hear my intense scream. બોલો મારી તીવ્ર બૂમો સાંભળવા માટે કોઈ હતું નહીં. intense scream એટલે તીવ્ર ચીસ. I lay motionless for a while. થોડી વાર માટે તો મોશનલેસ થઈ ગયા, બિલકુલ હલનચલન કર્યા વગર ના. motionless for a while watching the red tail light of the trains until it dimmed and faded into a darkness. Then I fainted. લાલ લાઈટ મને દેખાતી હતી, ઝાંખી ઝાંખીને પછી પોતે મૂર્છિત અવસ્થામાં જતા રહ્યા, બેભાન થઈ ગયા. બોલો કોઈ હેલ્પ કરવાનું હતું ત્યાં નહીં. બોલો ટ્રેન પણ રોકાઈ નહીં. કેવું કહેવાય? સીન 2. I was admitted into the AIMS. મને એમ્સમાં દાખલ કરવામાં આવી. જો I was admitted to AIMS દિલ્હી on the intervention of the PM. એટલે સીધા PM ની દેખરેખ હેઠળ, કારણ કે પોતે એથ્લેટ્સ હતા, ફેમસ ખેલાડી હતા નેશનલ લેવલના, એટલા માટે PM ની દેખરેખ હેઠળ એમ્સમાં દાખલ કરવામાં આવ્યા દિલ્હીની અંદર. The union governments would bear the entire cost of my treatments. યુનિયન ગવર્નમેન્ટે મારી બધી જ ટ્રીટમેન્ટનો ખર્ચો ઉઠાવ્યો. Soon AIMS began issuing daily medical bulletin. અને AIMS મારા માટેના દરરોજે ડેલી મેડિકલ બુલેટિન શરૂ કર્યા. ડેલી મેડિકલ બુલેટિન ઓન માય સ્ટેટસ. I was told that મને એવું કહેવામાં આવ્યું young peoples, auto drivers, roadside vendors were carrying out a candle march to galvanize supports for me and to pray for my recovery. બોલો રસ્તા ચાલતા ફેરિયાઓ, કેટલાક વેપારીઓ, તે ઉપરાંત રિક્ષા ચલાવનારાઓ, સ્ટુડન્ટ્સો બધા ભેગા મળીને કેન્ડલ માર્ચ કરી અને મારા માટે ભગવાનને રિકવર થવા માટે પ્રાર્થના પણ કરી. For my recovery with the help of the best and the latest technology, gradually જબરજસ્ત ટેકનોલોજી અને હેલ્પ દ્વારા ધીમે ધીમે શું થયું? I started responding to the ટ્રીટમેન્ટને મેં રિસ્પોન્સ આપવાની શરૂઆત કરી. એટલે મારું શરીર ટ્રીટમેન્ટની સાથે રિસ્પોન્સ લેતું થયું અને હું સાજી થતી ગઈ એવું કહે છે લેખિકા. The one morning my brother-in-law, my sister Lakshmi's husband, Sahib suddenly asked me, અચાનક એમણે મને કહ્યું, એવરેસ્ટ ચડી ગઈ?
એટલે એવરેસ્ટ ચડો નહીં એટલે કે તું પર્વત ચડવા માંગે છે. He had just read an interesting piece of the information in the newspaper. ન્યૂઝપેપર એકદમ સરસ રસપ્રદ માહિતી વાંચી કલ્પના ચાવલા વિશેની. કલ્પના ચાવલા is the first Indian woman who climbed the Mount Everest. બચેન્દ્રી પાલ, yes. The બચેન્દ્રી પાલ is the first woman who climbed the first Mount Everest. એના વિશે કેટલીક રસપ્રદ માહિતી મેં સાંભળી. એટલે એમના જીજાજી એમને કહ્યું ભાઈ તમે એવરેસ્ટ શિખર સર કરશો. No female amputee had ever scaled Everest. એટલે જે ફિમેલ એમ્પ્યુટી એટલે જે અપંગ હોય ને એવી કોઈ સ્ત્રીએ કે કોઈ છોકરીએ માઉન્ટ એવરેસ્ટ શિખર સર કર્યો નહોતો. I wasn't amused. I have lost a leg and you are talking of Mount Everest. You are taking up Mount Everest. મેં મારો પગ ગુમાવ્યો તમે માઉન્ટ એવરેસ્ટ ચડવાની વાત કરો છો. I started talking to myself. મેં મારી જાતને વાતચીત કરવાની શરૂઆત કરી. If I could take a shot at Everest, succeed, I would become the first female amputee to hold that record. બોલો આ રેકોર્ડ કરવાનો ફર્સ્ટ ફિમેલ એમ્પ્યુટી થઈ જશો. હું આ માઉન્ટ એવરેસ્ટ શિખર સર કરી શકીશ. તો I thought about it for some time and then I convinced to Sahib my willingness to take up the challenges. અને પછી મેં નક્કી કર્યું કે હા હું આ પડકાર સ્વીકારવા માટે તૈયાર છું. ठीक है हम करेंगे. I said I now had some things to look forward to my missions. A goal, મને મારું જીવનનું ધ્યેય મળવાની શરૂઆત થઈ. A goal, a reason to dream. It wasn't not going to be an easy. એ સહેલું નહોતું but throughout my life nothing had come easy. પરંતુ મારા જીવનમાં કશું સહેલું બન્યું જ નહોતું. એટલે જે કંઈ પણ મળતું હતું બધું અઘરી રીતે જ મળતું હતું. ઘણા બધાના જીવનમાં એવું હોય કે જે સહેલી રીતે આપણે કશું મળતું ના હોય, અઘરી રીતે જ મળે. I felt like I was born again. મને એવું લાગ્યું કે મારો નવો જન્મ થયો છે. born again એટલે નવો જન્મ થયો. Then I started waiting for my artificial limb to arrive. When it finally arrived, પછી જ્યારે મારો કૃત્રિમ પગ આવ્યો ત્યારે when it finally arrived, I was overjoyed. હું બહુ ખુશ થઈ ગયો. overjoyed અતિ ખુશ થયો. I was overjoyed. The artificial leg left almost like my real leg. કેવો લાગતો હતો? મારો સાચો પગ હોય એવો જ મારો પગ લાગતો હતો. I could hardly feel that the difference. I had started falling in love with this strange. એટલે મારા શરીરમાં નવો કોઈ વ્યક્તિ દાખલ થયો પગ એને પણ ચાલવા લાગી ગયા. ખરેખર મને બહુ મદદરૂપ થઈ ગયો. Whom I was wedded of life. I had set my eyes on a mountain. મેં મારી આંખો મારો ધ્યેય ક્યાં શિખર પર સર કેન્દ્રિત કર્યું કે મારે માઉન્ટ એવરેસ્ટ શિખર સર કરવો છે. And I needed to prepare myself with the help of this stranger. અને આ અજાણ્યા પગ સાથે મારી સાથે શું કે એની સાથે મેચઅપ થવાના પ્રયત્ન કર્યા. needed to prepare myself. પ્રિપેર એટલે કેવું કરવું? તૈયાર કરી મારી સાથે અજાણ્યા વ્યક્તિ સાથે રહેવાનું, અજાણ્યા પગ સાથે રહેવા માટે. The remaining scene 3 and 4 will be conclude tomorrow. આવતીકાલે ચલા જઈશું અને લેસન પૂરું કરીશું ગ્લોસરી સાથે. ઓકે, થેન્ક યુ.